બેન કુવા શું છે બાવાળો કયો આટાને હું ભગતની માતા હું તે ભગવાનની ચહેર મતાવી વૈષ્ણવભાઈ નાગજીભાઈ ભોગતભાઈ અસરાભાઈ બતાભાઈ જો મજાને મજામાં ભગતની માતા ઓલું લો ભાઈ ઝારખંડનો વેણ બનશે અને જગતમાં જો કદાચ માતા આવીશું અને ભગતની માતા આવીશું આટાના મારા ચહેરના રોમ બોલતા છે જો કદાચ હું માતા આ ભોગરાની લેખની માતા છું અને એનાનું પોને બોલે છે એનાનો સમય બોલે એનાનું પળ છોકડી બોલે ને એવું હું માતા જગત બોલું છું લો નાગજી ભાઈ આ બે ચાર 6 કણનો વેણ બનશે